વેલકમ ટુ ગોલ ટુ જીપીએસસી. ગોલ ટુ જીપીએસસીમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે જોઈશું નવેમ્બર મહિનાના કેટલાક આઈએમપી ડેઇલી કરંટ અફેર્સ, જેમાં અમે તમને પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરશું. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોશો. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના પ્રશ્નો તેમાં સમાયેલા છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. કરંટ અફેર્સ. તાજેતરમાં સિંગાપોર સમિટમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ફિનટેક ફેસ્ટિવલમાં 30,000 લોકોને સંબોધન કર્યું તથા બેન્કિંગ ટેકનોલોજી APIX લોન્ચ કરી, જેમાં 23 દેશોના 2 અબજ લોકો જોડાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિંગાપોર પહોંચ્યા. તેમણે અનેક દેશોના નેતાઓ સાથે મુલાકાત કરી. આ સિવાય ત્રીજા સિંગાપોર ફિનટેક ફેસ્ટિવલને સંબોધન કર્યું. તેઓ આમ કરનારા કોઈપણ દેશના પહેલા રાષ્ટ્ર અધ્યક્ષ બન્યા છે. વડાપ્રધાને ત્યાં APIX એટલે કે એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ એક્સચેન્જ પણ લોન્ચ કરી. તે બેન્કિંગ ટેકનોલોજી પ્લેટફોર્મ છે. તે ભારત, શ્રીલંકા અને બ્રિટનના સોફ્ટવેર ડેવલપર્સે બનાવ્યું છે, પરંતુ તેને અમેરિકામાં વર્તુસાના બોસ્ટન હેડક્વાર્ટર્સમાં વિકસાવાયું છે. તેનાથી 10 આસિયાન દેશો સહિત દુનિયાના 23 દેશોના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા 2 અબજ લોકોને જોડી શકાશે, જેમની પાસે હજી સુધી બેંક એકાઉન્ટ નથી. આ પહેલાં ફિનટેક ફેસ્ટિવલમાં દુનિયામાંથી આવેલા 30,000 નિષ્ણાતોને સંબોધન પણ કર્યું હતું. ફિનટેક કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓને જોડવા માટે એક ગ્લોબલ પ્લેટફોર્મ APIX છે, તેનું ગૌરવ છે. ઠીક છે. ભારત અને સિંગાપોર એક ઇન્ડિયન પ્લેટફોર્મ મારફત આસિયાન દેશોના લઘુ અને મધ્યમ ઉદ્યોગોને પરસ્પર જોડવાની દિશામાં કામ કરી રહ્યું છે. ભારત ફિનટેક અને સ્ટાર્ટઅપ કંપનીઓ માટે ખૂબ જ સારું સ્થળ છે. ફિનટેક અને ઇન્ડસ્ટ્રી 4નું ભવિષ્ય ભારતમાં ઉજ્જવળ છે. દેશની 128 બેંક UPIથી જોડાઈ છે અને 24 મહિનામાં ટ્રાન્ઝેક્શન 1500 ગણું વધ્યું છે. UPI એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ભીમ એપ છે. ભારત ઇન્ટરફેસ ફોર મની. ઘણી વખત એક્ઝામમાં ભીમનું પૂરું નામ પૂછવામાં આવ્યું છે. ભારત ઇન્ટરફેસ ફોર મની. દેશના 128 બેંક UPIથી જોડાઈ છે. છેલ્લા 24 મહિનામાં UPIથી ટ્રાન્ઝેક્શનમાં 1500 ગણો વધારો થયો છે. દર મહિને ડિજિટલ ટ્રાન્ઝેક્શન 30% વધી રહ્યું છે. ઠીક છે. દ્વિપક્ષીય વાટાઘાટોમાં મોદી અમેરિકાના ઉપપ્રમુખ માઇક પેન્સ સાથે દ્વિપક્ષીય ચર્ચા કરી છે. આ ઉપરાંત શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સિંગાપોરના વડાપ્રધાન લી સિન લોંગ સાથે પણ દ્વિપક્ષીય ચર્ચા કરી છે. તેમાં બંને વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી, કનેક્ટિવિટી, નાણાકીય ટેકનોલોજી, સંચાર, પ્રાદેશિક આર્થિક એકીકરણ પર ચર્ચા થઈ છે. તો મિત્રો યાદ રાખજો, ભીમ, UPI, ફિનટેક વગેરે વગેરે. UPI યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. ઠીક છે. તો આગળ વધીએ. હિન્દ મહાસાગર સહયોગથી 10મી વર્ષગાંઠે ટોલ શિપ સેલ ટુગેધર ઇવેન્ટ. કોચ્ચીથી સૌથી લાંબા જહાજોની રેસ. તેમાં ભારત અને ઓમાનના 3 જહાજ 1300 નોટિકલ માઇલની યાત્રા કરી મસ્કત પહોંચશે. ભારત અને ઓમાનના નૌકાદળના સૌથી લાંબા જહાજોની રેસ કોચ્ચીના કિનારેથી શરૂ થઈ તાજેતરમાં. આ રેસ હિન્દ મહાસાગરમાં ઇન્ડિયન ઓશિયન નેવલ સિમ્પોઝિયમ IONS ની 10મી વર્ષગાંઠના અવસરે આયોજિત કરાઈ છે. રેસમાં ભારતના 2 જહાજ INS તરંગીણી અને INS સુદર્શિની ભાગ લઈ રહ્યા છે. જોકે ઓમાન તરફથી રોયલ ઓમાન નેવીનું જીનત અલ બિહાર તેમાં સામેલ છે. INS તરંગીણીની કમાન શિપ કમાન્ડર રાહુલ મહેતા પાસે છે. જોકે INS સુદર્શિનીનું નેતૃત્વ શિપ કમાન્ડર મોહન પારેસારથી કરી રહ્યા છે. બીજી બાજુ 20 વર્ષ પૂરા કરી ચૂકેલ 61 મીટર લાંબુ જીનત અલ બિહારની કમાન લેફ્ટનન્ટ સુલીમ બિન મોહમ્મદ બિન અલી મુવાની સંભાળી રહ્યા છે. આ જહાજ કેરળથી ઓમાનની રાજધાની મસ્કત પહોંચશે. તેમની યાત્રા ચોમાસાના પવનો પર નિર્ભર રહેશે. તો મિત્રો, ખૂબ જ અગત્યનું છે આ, યાદ રાખજો. તમે નોટ ડાઉન કરી શકો છો. ટોલ શિપ રેસને એડમિરલ સુનિલ લાંબાએ શરૂ કરી હતી. ફોટોમાં તમે જોઈ શકો છો. તરંગીણી દેશનું પ્રથમ જહાજ છે જેણે દુનિયાની પરિક્રમા કરી છે. 54 મીટર લાંબુ
તરંગીણી ભારતીય નેવીનું ટ્રેનિંગ જહાજ છે. વજન 513 ટન, ઊંચાઈ 34.5 મીટર. 33 ઓક્ટોબર લોકયાન 18માં 13 દેશોના 15 બંદરે થઈને 7 મહિના બાદ પાછું આવ્યું છે. 11 નવેમ્બર 1997માં નેવીમાં સામેલ થયા બાદ તરંગીણી અત્યાર સુધી 2.20 લાખ નોટિકલ માઇલની યાત્રા કરી ચૂક્યું છે. 2003માં તે દેશનું પ્રથમ જહાજ બન્યું જેણે દુનિયાની પરિક્રમા પૂરી કરી. તે ગોવામાં બન્યું હતું. સુદર્શિની 7 વર્ષ પહેલાં લોન્ચ થયું. તેના પર 1600 જવાનને ટ્રેનિંગ અપાઈ છે. INS સુદર્શિની પણ તરંગીણીની જેમ 3 માસ્ટરવાળું ટ્રેનિંગ જહાજ છે. 54 મીટર લાંબુ, 513 ટન વજન, 7.5 કિમી લાંબો દોરડો અને 1.5 કિમી લાંબુ સ્ટીલ વાયર છે. તેમાં 5 અધિકારી છે. 31 નાવિક, 30 કેડેટ 20 દિવસ ટ્રેનિંગ લઈ શકે છે. જે 2011 જાન્યુઆરીમાં ગોવામાં લોન્ચ કરાયું હતું. અત્યાર સુધી 1600 જવાન ટ્રેનિંગ લઈ ચૂક્યા છે અને 6000 નોટિકલ માઇલની યાત્રા પૂરી કરી ચૂક્યું છે. તો આ હતી માહિતી INS તરંગીણી અને INS સુદર્શિની વિશે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યની છે મિત્રો, યાદ રાખજો. તો આગળ વધીએ નવા ટોપિકમાં. તાજેતરમાં દેશની સૌપ્રથમ એન્જિન વિનાની સેમી હાઈ સ્પીડ ટ્રેનનો મીડિયા પ્રિવ્યૂ થયો. દેશની સૌથી પહેલી એન્જિન વગરની સેમી હાઈ સ્પીડ ટ્રેન 18 નવી દિલ્હીના સફદરજંગ રેલવે સ્ટેશને મીડિયા પ્રિવ્યૂ માટે મુકાઈ હતી. અલગ લોકોમોટિવ એન્જિન વિના સેલ્ફ પ્રપલ્ઝન મોડ્યુલ આધારિત આ ટ્રેનની મહત્તમ સ્પીડ 160 કિમી પ્રતિ કલાક છે. 16 કોચની આ ટ્રેનમાં શતાબ્દીની તુલનાએ ટ્રાવેલ ટાઈમ 15% ઘટી જશે. ચેન્નઈ સ્થિત ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ખાતે 1.5 વર્ષમાં તૈયાર થયેલી આ ફુલ્લી એસી ટ્રેનમાં ઓટોમેટિક ડોર, ફૂટસ્ટેપ, GPS બેઝડ પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ સહિતની સુવિધાઓ હશે. તો મિત્રો, આ હતું કરંટ અફેર્સ, જનરલ નોલેજને લગતું ઇન્ડિયા માટે ખૂબ જ અગત્યનું છે પરીક્ષાની દ્રષ્ટિએ. ટ્રેન 18, APIX તેમજ INS તરંગીણી અને સુદર્શિની. વિડીયો જોવા બદલ ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ ફોર વોચિંગ અવર વિડીયો. પ્લીઝ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.